ટાસ્ક બારને ઓટોમેટિક હાઇડ કેવી રીતે કરવું એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા ટાસ્ક બારમાં ખાલી જગ્યા કોરી જગ્યા ઉપર કોઈ પણ જગ્યાએ રાઈટ ક્લિક કરવાનું. કઈ જગ્યાએ રાઈટ ક્લિક કરવાનું? ટાસ્ક બારમાં. એમાં ઓપ્શન આવે છે ટાસ્ક બાર સેટિંગ. ત્યાં ક્લિક કરો એટલે આવી રીતે મેનુ ખુલશે. આ મેનુમાં છેલ્લે જતા રહ્યો ટાસ્ક બાર બિહેવ ઉપર ક્લિક કરો. ત્યાં ક્લિક કરો એટલે તમને આવી રીતે એક મેનુ ખુલશે. આ મેનુની અંદર અહીંયા ઓપ્શન છે ઓટોમેટિકલી હાઇડ ધ ટાસ્ક બાર. ત્યાં ક્લિક આપો. જેવું તમે અહીંયા ક્લિક આપશો એટલે જુઓ તમે ટાસ્ક બાર છે એ હાઇડ થઈ જશે. 2 મિનિટ માટે કર્સર છે એ હલાવતા બંધ કરી દે એટલે ઓટોમેટિક જે હાઇડ થઈ જાય. શો કરવી હોય તો ફરીથી ટાસ્ક બાર જ્યાં છે ત્યાં એરો લઈ જાવ તો એ શો થશે. ફરીથી એને ઓટોમેટિક હાઇડ છે એ બંધ કરવું હોય તો રાઈટ ક્લિક કરવાનું, ટાસ્ક બાર સેટિંગમાં જવાનું, ત્યાંથી નીચે જવાનું ટાસ્ક બાર બિહેવિયર, એની અંદર ઓટોમેટિક હાઇડ ધ ટાસ્ક બાર. એમાં રાઈટની નિશાની છે એ કાઢી નાખવાની એટલે કે હવે હાઇડ થશે નહીં. થેન્ક યુ.